પહેલી વાર શેરીમાં અમારે આટલું પાણી, બોલો. અમારા ઘરની બહાર જોવો પાણી, જોવો જો ઓલું વાહન અમારા પાર્કિંગ છે પાછળ, અને આમ જો બધું ઓલું ડૂબી ગયું. બોલો, હું હજી એમ જ બોલવાની હતી કે અમારા રૂમમાં છે ને કે પાણી નથી પડતું એમ, પણ છે ને રૂમમાં તો પાણી પડે છે. બહુ વરસાદ છે કે નહીં, ક્યારનો ખબર હજી બંધ નથી થયો. બપોરનો વરસાદ હજી આમ જો આવો ને આવો વરસે છે. આમ જો કેટલો વરસાદ છે. અને હું છે ને મને એમ થયું કે રૂમમાં ક્યાંય પાણી પડતું નથી ને, કેમ કે અમે તો હજી અહીંયા રહેવા આવ્યા પછીનું આ પેલું ચોમાસું છે. પણ આમ જો અહીંયા ટીપા પડે છે, દેખાય તમને? અહીંયા ટીપા પડે ને એક્ઝેક્ટ આ પંખા ને ઓલા પાણીથી ક્યાંકથી ટીપા પડે છે ને. આ દિવાલ જો બધી પાણીની નીતરે છે. મને લાગે બહુ વરસાદ આવશે ને તો અમારું રૂમ પાણી પાણી થઈ જવાની છે. અહીંયા ખાલી જોયું, રસોડામાં નથી જોયું. તે દિવસ મમતાનો સામાન પલ્લી ગયેલો હતો ને, એટલે મારે ચેક તો કરવું જ પડશે કે રસોડામાં કઈ જગ્યાએ પાણી પડે છે. ન્યાય ક્યાંક પડતું તો હશે જ તે. આમ જો હવારમાં વરસાદ ચાલુ થઈ ગઈ છે અને મારી મમ્મી જો શું કરે, કપડા ધોવે તારે. હા, વરસાદ તો હવે આવશે જ તે બહુ. હવે તો વરસાદ આવશે હો તારે. હવે વરસાદ કેટલો આવશે હે? વરસાદ તો હવે આવશે. આ પાણી પડે ને તે મારી મમ્મી જો પાથરે છે. મારે આખી બાટલા લેવા પડ્યા, બહાર કામ કરવા મારે તે આયા નીકળવા મળ્યું. હા, આયા બતાય તો જીરું. જો આ જો પાણી પડે કે આયા ટીપા પડે, જો દેખાય છે? આ ટીપા પડે તો એ પછી બધું ઓલું કરે. આ બારી આખી નીકળે. આ બારી છે ને આમ જો ટીપા ટીપા દેખાય કે નહીં? જો અત્યારે હમણાં જ ખોલી, બંધ હોય છે ને, બંધ હોય તો ઉપરથી જે ઓલા રગેડા ઉતરે ને એ ટીપા પડે છે. આમ બહારથી ઓછું આવે છે પણ ઉપરથી બધેથી ટીપા પડે છે. હવે ક્યાં ક્યાં ફોલ્ડ હોય ને આમાં કઈ દસ જ નથી પૂછતી મને તો. મેં કીધું આ ઢાંકી દઉં હવે. ઢાંકેલું હોય તો સારું, પણ એટલે કઈ ટીપા પડે નહીં. આમાં પાછો ચાના છે, આ એકના માટી ઉચકે નહીં ને ચેટી. ઉપરથી પાણી પડે એનું શું કરવું પણ? માં ફોટો કાઢો જો સાઈથી. વરસાદ કઈ બંધ થવાનો છે નહીં અને બપોર પડી ગયા છે આમ નામ. હાલો આપણે ખાઈ લઈએ. ખાવામાં તો છે ને રીંગણા બટેકાનું શાક છે અને ભાખરી, રોટલો ને દહીં છે અને સાસવી છે, પણ સાસ નથી ખાવી, દહીં છે એટલે હાલી જશે. મોળું મસ્ત દહીં બની ગયું છે. વરસાદ છે કે ને એટલે ખાટું નથી ઓલું થયું, મોળું મોળું રહ્યું છે. જમીન ઊભા છા જો શેટી નીચેથી આટલું પાણી આવ્યું. સારું છું ને, ખાઈને ઊભા થઈ ગયા, નકર અમે પલ્લી જાત. અને બહાર જોવો હજી ચાલુ ને ચાલુ છે. આવ્યા કરો. અમારા રૂમમાં ભલે પાણી પડતું, ખાલી રૂમમાં નહીં, રસોડામાં ત્યાં અહીંયા છે ને. આમ જો આ દેખાય ને, હમણાં મેં પોતું મારી રહી, અહીં ખાબોચિયું ભર્યું હતું. ત્યાં પછી છે ને બહુ તડકા પડતા કે નહીં, બહુ તડકો પડતો ને બહુ કહેતા વરસાદ આવે તો સારું, જેવો આવ્યો. જોયું ને, જાણે નળ ચાલુ હોય ને એમ પાણી આવે છે. અને આ એટલું પાણી આવે છે ને તે આમ જો અહીંયા બધે પહોંચ્યું છે. હવે અહીંયા છે ને જો આ કબાટને નીચે થઈને ઓલા પડે ઠેઠ પાણી પહોંચ્યું. બોલો, હું પોતા મારીને તો હું કેટલાક મારું. પાણી થોડું બંધ થાય, વરસાદ બંધ થાય તો આ પાણી બંધ થાય, ત્યાં સુધી ન થાય. આ બધું આખી રૂમ પલ્લી ગઈ છે. આખી રૂમમાં આ એક આટલી જગ્યા કોરી છે ને તે સારું છે મેં અહીંયા મૂક્યું આ બધો સામાન ઓલા પણેથી લઈને. નકર તો આ બધું જો હવે પૂરું જ થઈ ગયું છે. એક સારું પાણી આવે છે, બંધ થાય એમ જ નથી. મેં શેટી જો થોડીક એવી ખેંચવી નાખી, અહીંયા જગ્યા કરી નાખી. નકર તો આ પાછું આમાં પાણી ગયું હોય તો આમાંથી વસ્તુ બધી બગડે. આવા લીટા કાંઈ રેવા દે કેટલા છે જો. આ એક જ દિવાલમાં એમ થાય છે જો, ઓલા પણ એક જ દિવાલમાં. આ ઉપરનું બધું મેં જોયું નથી હજી પલતું.
અહીંયા જે હતું ને આ બધું ઈ મેં અહીં માથે ચડાવ્યું છો નકર આ હમણાં ખબર ન રહે પલ્લી જાતો આ ગાસે જ છે વજો હો ઉઠતાનો વજો જો વરસાદ હું તો થાકી ગઈ પોતા મારી મારીને હું તો બેઠી આયા મેં રાજને ફોન કર્યો છે ઈ આવે કેમ કે એને અહીંયા વરસાદનું કઈ કામ હોય નહીં તે કહે છે કે ઘરે આવું એમ હું અહીંથી છે ને મેં જો ગાડી બહાર કાઢી ને અહીંથી ગાડી બહાર કાઢી ને જો આ સિટીમાં છે ને બહુ પાણી છે દુકાનની બહાર નીકળું તરત પાણી છે ફૂલ આમાંથી ગાડી કાઢી ને તો ભીડ પડી જાય માય ગાડી કાઢી તો અહીંયા આવતા બંધ પણ જ પડી માય કરીને બહાર નીકળી ગઈ તો ધુમાડા ગાડી કાઢી ગઈ જો એટલે એટલા વરસાદમાં કેમ થાય જો આ બધું રોડ બતાવી નાખ્યું અહીંયા બહુ પાણીનો વધારે છે લગભગ આમાં સુરતમાં એટલે દાબી દીધું છે પાણી બહુ વધારે છે તો ફટાફટ આવો ફેરા બહુ આ મેન રોડ છે ને મેન રોડે જો કેટલું પાણી નીચે હું તો અહીં પુલ ઉપર છું તો નીચેના રોડે ફૂલ પાણી ભરાઈ ગયું છે રીંગણસ માણસો આવે હું રીંગણસ પાછો વળતો ગાડી ફૂલ વરસાદ અમારા શેરીમાં કોઈ દે પાણી આવતું નથી પણ આમ જો શેરીમાં એટલું પાણી છે ને રાજ આવ્યા છે ને એમ કહે છે કે ગેટે તો બહુ પાણી છે કે એમ વધારે પાણી આવ્યું છે મને કે સા જો મેં કીધું માર નથી જવું એ જો પલ્લી ને આવ્યા આમ જો પાણી આવ્યું કે નહીં રૂમમાં એટલે એ આવ્યા છે તો કેવું પાણી જાય છે આખું અગાશી પાણીનું ભરાઈ ગયું આમ જો સુરતમાં છે ને બધાને કારખાનેથી નહીં પણ જે કામે ગયા હતા ને બધાને રજાવું પડી ગઈ જો ઘરે વહી એવા રજા પડી ગઈ ને બધાને રોડે પાણી બહુ છે એમ કે છે બહુ આવ્યું અમારે શું કર્યું અમારા ઘરમાં આખું પાણી ભરાઈ ગયું અમારા ઘરમાં પાણી ભરાઈ ગયું નકડું મારે વારે પોતા મારવાના થાય છે કેમ કે આમાં વાઇટમાં દેખાય નહીં અને વરસાદ છે ને બંધ થવાનું નામ તો લેતો જ નથી જો કેટલું પાણી નીકળે જો કોચો આખો ભીનો થઈ ગયો અહીંયાથી ખાટલો છે ને આ બાજુ ફેરવો અહીંયા છે ને ટીપા પડવાનું ચાલુ થઈ ગયા જો ઉપર ઓલા દેખાય ને ત્યાં ટીપા પડવાનું ચાલુ થઈ ગયા અને અમારી બેન છે ને કડાકા જેમ તેમ નથી થતા મને ઘડીક ભી પડી ગઈ એવા કડાકા થતા હતા ને તો જીનું ડાયરેક્ટ રોવા જ મળી આખામાં હંસવાળ પાડી દે એવા કડાકા થાય છે તમારી બેનને હવે બીક લાગી છે તો હું ઘડીક લઈને બે ગઈ હવે પાછું મારે અહીંથી ફેરવવું તો છે બોલો અમારા ઘરની બહાર જોવો પાણી જોવો જો ઓલું વાહન અમારા પાર્કિંગ છે પાછળ અને આમ જો બધું ઓલું ડૂબી ગયું અને અહીંયા છે ને અમારું ઓલું ગટરનું છે એ આખું આમ જો બે કાંઠે જાય છે ત્યાં છે ને તળાવ છે એવું છે કા પાણી થઈ ગયું આમ જો એટલું પાણી છે અને અત્યારે છે ને લાયક વહી ગઈ છે કોઈ વસ્તુ છે નહીં બધું પાણી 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 થઈ ગયું દેવની રૂમમાં પાણી ભરાઈ ગયા છે કા તો આમ જો અહીંયા બધે પાણી રહોડું આખું ભરાઈ ગયું દેવ પાણીનું આમ જો એમાંય દેવ નીતરતો આવ્યો રજા પડી ગઈ કામેથી ગાડી ડૂબી ગઈ ને આખી પણ તોય વરસાદ બંધ થવાનું નામ જ નથી લેતો આમ જો આવો ને આવો વરસાદ મમતા ફોન આવે છે અહીંયા ટેમ્પો તો ઠીક પણ ઓલા પણ જો ટુ વ્હીલ દેખાય કે ટુ વ્હીલ તો આખી ડૂબી ગઈ જો બધું ડૂબી ગયું અહીંયા કેટલું પહેલી વાર શેરીમાં અમારે આટલું પાણી બોલો કેટલું શેરીમાં પાણી આવ્યું આમ જો વરસાદ રહી ગયો છે એવો તેવો એમ તો શરૂ જ છે પણ આમ જો અમારી શેરી જોવો પાણીની કેટલું પાણી છે જો શેરી ઓલ ટોટલી ભરાઈ ગઈ છે આ લગભગ ગોઠણ સુધીનું પાણી છે જીનલ નીચે નહીં ઉતરતી ઠેઠથી છે આખી શેરી પાણીની ફરી જો હું જીનુને છે ને હું નીચે લાવી જોવા મેં કીધું હાલ થોડુંક પાણી બતાવું જો ભરાઈ ગઈ છે હવે ગેટે તો છે ને કડ હમું પાણી છે જો ત્યાં તો જવાય એમ જ નથી ગાડી તો હાલે એમ જ નથી